હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું લીલા વટાણાના સુપર ટેસ્ટી વડા. ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝન શરૂ થાય ને એટલે માર્કેટમાં લીલાછમ વટાણા ઢગલા બંધ આવતા હોય છે અને વટાણાની આપણે અનેક રેસીપી બનાવતા હોય છે. પણ શું ક્યારેય તમે લીલા વટાણાના વડા બનાવ્યા છે? એક વખત બનાવો, ઘરમાં નાનાથી મોટા બધાના ફેવરિટ થઈ જશે. અહીંયા તમે જુઓ કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ મસ્ત સોફ્ટ વડા તૈયાર થયેલા છે. અને આજે આ વડા આપણે બે રીતે તૈયાર કરશું. ચાલો બનાવીએ સુપર ટેસ્ટી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સુપર સોફ્ટ એવા લીલા વટાણાના વડા. લીલા વટાણાના સુપર ટેસ્ટી વડા બનાવવા માટે અહીંયા મેં 1 વાટકી લીલા વટાણા લીધા છે. માપ માટે ઘરમાં રહેલી કોઈ કપ કે વાટકી સેટ કરી લેવાની, જેથી આગળની સામગ્રી ઉમેરવામાં પણ સરળતા રહે. તો વટાણા છે ને એક મિક્સર જારમાં ઉમેરી દેશું. અહીં આપણે નાના જારનો ઉપયોગ કરશું, જેથી વટાણા સરળતાથી પીસાઈ જાય. વટાણાની સાથે જ 2 લીલા મરચાંના ટુકડા, 6 થી 7 કળી લસણ અને થોડા આદુના ટુકડા ઉમેરશું. વટાણા એકદમ સરસ પીસાઈ જાય એ માટે પાણીને બદલે આપણે દહીંનો ઉપયોગ કરશું. આ દહીં ઘરનું જમાવેલું છે એટલે વધારે ખાટું નથી. જો ખાટું દહીં લેતા હોય તો અડધી ચમચી જેટલું ઉમેરવાનું. બધી જ સામગ્રી સરસ પીસી લેશું. તો અહીંયા જુઓ, માત્ર 1 ચમચી દહીં ઉમેરવાથી વટાણા કેટલા મસ્ત પીસાઈ ગયા છે. બસ હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. અહીંયા ગેસ પર કડાઈમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું ઉમેરશું. જીરુંની સાથે જ 1 ચમચી વરિયાળી અને 2 ચમચી સફેદ તલ ઉમેરશું. તલ, વરિયાળી અને જીરું તેલમાં એકદમ સારી રીતે સાંતળી લેશું. અહીંયા આપણે 1 કપ વટાણા લીધેલા, તો એની સાથે આપણે 3 કપ પાણી ઉમેરવાનું છે. સોરી, જ્યારે પાણી ઉમેર્યું ને ત્યારે મારો વિડીયો બંધ થઈ ગયો હતો. હવે થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું. હવે કડાઈમાં રહેલું પાણી સરસ ગરમ થઈ ગયું છે, તો થોડા મસાલા કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. એની સાથે જ આપણે વટાણાની પેસ્ટ કરીને રાખેલી છે ને એ પણ ઉમેરી દેશું. અને સાથે 2 ચમચી જેટલું લીલું લસણ પણ ઉમેરી દેશું. આ વડામાં લીલા લસણનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. હોય તો ખાસ ઉમેરવું, પણ જો તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ પણ કરી શકો છો. અત્યારે આપણે લીલું અને સૂકું બંને લસણનો ઉપયોગ કરેલો છે. બધી જ સામગ્રી એકદમ સરસ મિક્સ કરી લેશું અને ફરી એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી વટાણાની પેસ્ટ છે ને પાણી સાથે સરસ બફાઈ જાય. હવે થોડી વાર પછી જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે કડાઈમાં રહેલી બધી જ સામગ્રી સરસ ઉકળવા માંડી છે. ગેસની ફ્લેમ ધીમી કરી દેશું અને 1 ચમચી જેટલો ગોળ ઉમેરશું. ગોળની સાથે 2 ચમચી જેટલો લીંબુનો રસ પણ ઉમેરશું. થોડો ગોળ ઉમેરવાથી બધા જ ટેસ્ટને બેલેન્સ કરશે અને આ વડા સુપર ટેસ્ટી તૈયાર થશે. તો ગોળ અને લીંબુનો રસ પણ એકદમ સારી રીતે મિક્સ કરી દીધો છે. જે વાટકી ભરીને વટાણા અને આપણે પાણી લીધેલું ને એ જ વાટકી ભરીને અત્યારે મેં રવો લીધો છે. તો એક હાથે રવો ઉમેરતું જવાનું અને એક હાથે સરસ મિક્સ કરતું જવાનું, જેથી બિલકુલ ગાંઠા ન પડે. અહીંયા રવો સરસ મિક્સ કરી લીધો છે અને હવે રવાને બાઇન્ડિંગ આપવા માટે 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ પણ આ રીતે ઉમેરી અને સરસ મિક્સ કરી દેશું. તો ચણાનો લોટ પણ સરસ મિક્સ કરી દીધો છે. હવે આપણે 3 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરશું. તમે કહેશો કે આટલી બધી વાર મિક્સ કર્યા પછી તમે પાછળથી કેમ લોટ ઉમેરો છો? પણ જો તમે બધા લોટ એકી સાથે ઉમેરી દેશો ને તો લોટના ગાંઠા જામી જશે. પરિણામે તમારે જેવું સ્મૂધ મિશ્રણ જોઈએ છે ને એવું સ્મૂધ નહીં મળે. એટલે સ્ટેપ બાય સ્ટેપ જ આ રીતે બધું ઉમેરવાનું. પહેલાં રવો ઉમેરી દેવાનો, પછી ચણાનો લોટ અને પછી ચોખાનો લોટ. આમાં તમે ઈચ્છો તો થોડો જુવારનો લોટ પણ ઉમેરી શકો છો, પણ અત્યારે હું આ 3 લોટનો ઉપયોગ કરીને આ વડા તૈયાર કરું છું. હવે પેન છોડવા માંડે ને ત્યાં સુધી આપણે આ મિશ્રણને કૂક કરવાનું છે. અહીંયા તમે જુઓ કે આ મિશ્રણ આ રીતના થોડુંક ઢીલું લાગે છે, પણ જેમ જેમ રવો, ચોખાનો લોટ અને ચણાનો લોટ કૂક થશે ને એમ મિશ્રણ આપણું સરસ કઠણ થઈ જશે. હવે આ બધું જ સરસ મિક્સ કરી દીધું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને 10 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દેશું, જેથી બધા જ લોટ એકી સાથે સરસ બફાઈ જાય. 10 મિનિટ પછી અહીંયા ચેક કરીએ ને
તો તમે જુઓ કે આ લોટ જેવો આપણે રોટલીનો લોટ હોય ને એવો સરસ થીક થઈ ગયો છે અને પેન પણ છોડવા માંડ્યું છે. આ રીતે નોનસ્ટિક કડાઈનો ઉપયોગ કરવાનો. પણ જો તમારી પાસે નોનસ્ટિક કડાઈ ન હોય ને તો આ રીતે મિશ્રણ ભેગું કરી દો ને, પછી કડાઈની નીચે તવો રાખી દેવાનો, જેથી મિશ્રણ તળિયે બિલકુલ ચોંટે નહીં. હવે છેલ્લે તૈયાર થયેલા મિશ્રણ સાથે ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરી દઈશું ને કોથમરી પણ સરસ મિક્સ કરી દઈશું. અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે આપણે સ્ટેપ બાય સ્ટેપ લોટ ઉમેરેલા ને તો આપણું મિશ્રણ કેટલું સ્મૂધ તૈયાર થયું છે. લોટના એક પણ ગઠ્ઠા નથી રહેલા. બસ તૈયાર થયેલું મિશ્રણ છે ને એક બીજા વાસણમાં લઈ લેશું, જેથી ઝડપથી ઠંડુ થઈ જાય. આ મિશ્રણ થોડું હુંફાળું ગરમ હોય ને ત્યારે જ વડા બનાવી લેવાના. આ રીતે મિશ્રણ હુંફાળું ગરમ હોય ને ત્યારે જ આપણે વડા વાળી લેવાના. સાવ ઠંડુ નથી થવા દેવાનું. સાવ ઠંડુ થઈ જશે ને તો મિશ્રણ વધારે કઠણ થઈ જશે. હવે હાથ તેલવાળો કરશું અને મીડિયમ સાઇઝના વડા બનાવી લેશું. તમારે જે સાઇઝના વડા કરવાના હોય ને એ સાઇઝનું મિશ્રણ હાથમાં લેવાનું. તો અહીંયા તમે જુઓ કે કેટલું સ્મૂધ મિશ્રણ તૈયાર થયું છે. તો આ રીતના મીડિયમ સાઇઝના વડા બનાવી અને એક પ્લેટમાં રાખી દેશું. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે બધા જ વડા તૈયાર છે. અને આ વડા બનાવી અને તમે ફ્રીજમાં 2 થી 3 દિવસ સ્ટોર કરી શકો છો. એરટાઇટ ડબ્બામાં રાખી દેવાના. જરૂર પડે ત્યારે તમે ઈચ્છો તો તમે ડીપ ફ્રાય કરી શકો, સેલો ફ્રાય કરી શકો, અને ઈચ્છો તો તમે ઓવન કે એર ફ્રાયરમાં શેકી પણ શકો છો. આજે આ વડા આપણે એર ફ્રાયરમાં પણ તૈયાર કરશું. તો તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે. તેલ એકદમ ફાસ્ટ ગરમ ના હોવું જોઈએ, મીડિયમ જ ગરમ હોવું જોઈએ. જો વધારે ફાસ્ટ તેલે તમે વડા તળશો તો ઉપરથી તો તળાઈ જશે પણ અંદરથી થોડા કાચા રહેશે. એટલે મીડિયમ ગરમ થાય ને તેલ એટલે વડા આપણે તળવા મૂકી દઈશું. એકી સાથે તેલમાં જેટલા આવે ને એટલા વડા ઉમેરી દેવાના, બહુ વધારે નહીં ઉમેરવાના. તો અત્યારે આપણે 6 થી 7 વડા તળવા મૂકી દીધા છે. એક બાજુ વડા થોડા તળાય ને એટલે હળવા હાથે પલટાવી લેશું. ફ્રેન્ડ્સ, રવા સાથે આપણે આ વટાણાના વડા તૈયાર કરેલા છે. આ વડા સાથે તમે એકલા રવાનો ઉપયોગ કરશો ને તો તેલમાં ઉમેરતા વડા તમારા છૂટા પડી જશે. એટલે ચણાનો લોટ અને ચોખાનો લોટ ખાસ ઉમેરવો. તમારી પાસે જો ચોખાનો લોટ હાજર ના હોય તો થોડો ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો, પણ એકલા રવા સાથે આ વડા ક્યારેય પણ તૈયાર નહીં કરવાના. તો ફ્રેન્ડ્સ, તમે જાણો જ છો કે આપણી ચેનલમાં કુકિંગની સાથે હું કુકિંગને લગતી અનેક ટિપ્સ પણ તમારી સાથે શેર કરતી હોઉં છું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં આપણા વડા બધી બાજુ એકદમ સરસ તળાઈ ગયા છે અને વડાનો કલર એકદમ મસ્ત લાઇટ ગોલ્ડન આવી ગયો છે. અને તમે જુઓ કે આ વડા એકદમ મસ્ત ઓઇલ ફ્રી તૈયાર થયા છે. તો તળાયેલા વડા એક બાઉલમાં લઈ લેશું. થોડા વડા આપણે એર ફ્રાયરમાં પણ તૈયાર કરશું. ઘણા લોકો હેલ્થ કોન્શિયસ છે, જેઓ તળેલું ખાવું પસંદ નથી કરતા, તો એના માટે બેસ્ટ ઓપ્શન છે. તો અહીં અમે એર ફ્રાયર 5 મિનિટ માટે પ્રીહીટ કરી લીધું છે અને વડા લીધેલા છે. તો વડાને આપણે બ્રશથી થોડું તેલ લગાવી દઈશું. વધારે તેલ નથી લગાવવાનું, આછું આછું જ આ રીતે તેલ લગાવી દેવાનું. બંને બાજુ તેલથી ગ્રીસ કરી લેવાના છે. પ્રીહીટ થયેલું એર ફ્રાયર છે ને એમાં વડા ગોઠવી દઈશું. બોક્સ પેક કરી દેશું અને ટાઈમ સેટ કરી લેશું. 180 સેલ્સિયસ તાપમાન પર અને 18 મિનિટ પર આપણે રાખેલું છે. તો 18 મિનિટમાં જ આપણા વડા તૈયાર થઈ જશે. અહીં આપણે એર ફ્રાયરમાં વડા મૂકેલાનો સમય પૂરો થઈ ગયો છે અને બંધ કરી દેશું અને વડા ચેક કરી લેશું. વાહ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે વડા એકદમ મસ્ત શેકાઈ ગયા છે. ઉપરથી ગોલ્ડન બ્રાઉન પણ થઈ ગયા છે. શેકાયેલા વડા એક પ્લેટમાં લઈ લેશું. અહીંયા તમે જુઓ કે વડા બંને બાજુ એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. તૈયાર થયેલા ગરમા ગરમ વડા સર્વ કરશું. થોડી કોથમરીથી ગાર્નિશ કરશું. ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવા સુપર ટેસ્ટી આપણા વટાણાના વડા તૈયાર થઈ ગયા છે. તમે લુક જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
એકદમ મસ્ત ક્રિસ્પી અને અંદરથી એકદમ સુપર સોફ્ટ, અને સાથે આવી ગ્રીન ચટણી મળી જાય ને તો પછી મજા આવી જાય. ફ્રેન્ડ્સ, ગ્રીન ચટણીની રેસીપી હું તમારી સાથે અનેક વખત શેર કરી ચૂકી છું, અને સાથે આપણે કેચઅપ પણ સર્વ કરેલો છે. તો તમારા મનપસંદ ડીપ સાથે આ વડા સર્વ કરી શકો છો. અને જે આપણે એર ફ્રાયરમાં તૈયાર કરેલા વડા છે ને એ પણ તમે જોઈ શકો છો કે મસ્ત ક્રિસ્પી તૈયાર થયા છે. અવાજ તમે સાંભળી શકો છો. એ વડા પણ ઉપરથી ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ છે. તો ફ્રેન્ડ્સ, તમારી પસંદગી મુજબ તમે વડાને સેલો ફ્રાય કે ડીપ ફ્રાય પણ કરી શકો છો, અને આ રીતે ઓવન કે એર ફ્રાયરમાં શેકીને પણ એન્જોય કરી શકો છો. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.